હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું એકદમ સરળ રીતે અને ઓછા સમયમાં બની જાય એ રીતે દૂધ પાક। તો દૂધ પાક બનાવવા માટે મેં અહીંયા 500 ml દૂધ લીધું છે। તો એને આપણે હવે ગરમ કરવા મૂકી દઈશું। તો દૂધને મેં અહીંયા ધીમા ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે। દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીશું। તો મેં અહીંયા ચોખાની જગ્યાએ આ જે પૌવા આવે છે એ પૌવા લીધા છે। તો અડધી વાટકી પૌવા લીધા છે, એને આપણે 2 વાર પાણીથી ધોઈ લઈશું એટલે એનો બધો કચરો નીકળી જાય। તો આ રીતે આપણે પૌવાને ધોઈ અને પાણી નિતારી લઈશું। તો આપણા પૌવા ધોવાઈ ગયા છે, હવે એને આપણે એક સાઈડ હાલ મૂકી દઈશું। હવે મેં અહીંયા એક પેન લીધી છે, એમાં મેં એક નાની ચમચી જેટલું ઘી એડ કરીશું। એને આપણે આ રીતે આખી પેનમાં લગાવી દઈશું। હવે મેં અહીંયા એક વાટકી જેટલું દૂધ લીધું છે। પેલું 500 ml દૂધ છે અને આ 100 ગ્રામ દૂધ છે, તો એમ કરીને આપણે કુલ 600 ml દૂધ થશે। તો એ આ ગરમ કર્યા વગરનું દૂધ છે, એને આપણે પેનમાં એડ કરી દઈશું। ને એમાં હવે 3 ચમચી જેટલી મેં ખાંડ લીધી છે। ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો, એડ કરીશું। અને હવે આપણે આપણા દૂધ પાકને ક્રીમી બનાવવા માટે મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે। આ મિલ્ક પાવડર કરિયાણાની દુકાનમાં 10 રૂપિયાના પેકેટમાં મળી રહે છે, તો મેં એક પેકેટ મિલ્ક પાવડર લીધું છે। તો એ આપણે એડ કરી દઈશું અને આ બધું સરસ મિક્સ કરી લઈશું। આપણે ગેસ પર મૂક્યા પહેલાં જ બધું સરસ મિક્સ કરી લેવાનું। તો આપણો મિલ્ક પાવડર અને દૂધ સરસ મિક્સ થઈ ગયું છે। હવે એને આપણે ધીમા ગેસ પર ગરમ કરીશું। તો આ રીતે આપણે ધીમા ગેસ પર સતત હલાવતા રહેવાનું, એટલે મિલ્ક પાવડર નીચે ચોંટી ના જાય। અને એને ગરમ થવા દઈશું। મિલ્ક પાવડર નાખવાથી આપણો દૂધ પાક ઇન્સ્ટન્ટ ફટાફટ 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને એ પછી એકદમ સરસ મલાઈદાર અને ઘટ 5 મિનિટમાં તો આપણો દૂધ પાક તૈયાર થઈ જશે। આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું। તો 1 જ મિનિટમાં આપણું આ મિશ્રણ ઘટ થવા લાગ્યું છે અને એમાં જે આપણે ખાંડ એડ કરેલી એનું પાણી બળી જાય એટલે તમે જોઈ શકો છો આ ઘટ થવા લાગ્યું છે। હવે હજુ આપણે 1 જ મિનિટ ફરી થોડું થવા દઈશું। હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને જે આપણે દૂધ ગરમ કરવા મૂકેલું એમાં એડ કરીશું। તો હવે આપણે આમાં એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું। હવે જે આ પૌવા પલાળીને રાખેલા એ પણ આપણે એડ કરી દઈશું। જો તમે ચોખા નાખતા હોય તો તેને દૂધ ગરમ કરવા મૂકીએ એ વખતે જ મેં એડ કરી દેવાના, એટલે સાથે ચડી જાય। તો સરસ મિક્સ થઈ ગયું છે। હવે એમાં આપણે ઇલાયચીનો અને જાયફળનો પાવડર એડ કરીશું। તો મેં 6-7 ઇલાયચી લીધી છે અને 1 કટકો જાયફળનો એનો ભૂકો કરેલો છે એ એડ કરીશું। અને એમાં આપણે કાજુ બદામના મેં નાના નાના ટુકડા કર્યા છે એ પણ એડ કરી દઈશું। તમે એમાં ચારોળી પણ એડ કરી શકો। બધું મિક્સ કરી લઈશું। હવે 1 જ મિનિટ આપણે ગરમ થવા દઈશું। તે એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું। તમે જોઈ શકો છો આપણો દૂધ પાક 5 જ મિનિટમાં કેવો ઘટ થઈ ગયો છે। તો આ ઉભરો આવી ગયો છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને દૂધ પાકને સર્વ કરીશું। હવે આપણે બાઉલમાં સર્વ કરીશું।
તો તૈયાર છે એકદમ ક્રીમી અને ફટાફટ બની જાય એવો આપણો શ્રાદ્ધ માટેનો દૂધ પાક તૈયાર. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.